विवेक, यस सर। हाँ अवाज संभळाय छे भाई मारो? ओके सर। फाइन, सो टुडे वी विल मूव ऑन द मोडोक ड्रग एक्शन. वी हैव सीन the qualities of the drug and for which help of which quality a drug can perform its action. First one was physical action, where the physical property of the drugs are responsible for the particular pharmacological response in particular system or tissue or organ. Another was there will be a chemical reaction between the molecules of drugs which has been used as a medicine and internal chemical flora of particular organ, tissue or cell. Now third one is a drug can be act through the enzymes. तमने खबर छे एंजाइम इज अ पर्टिक्युलरली एक्टिव मॉलिक्यूल मैक्रोमोलिक्यूल विद इन द बॉडी विद इन द सिस्टम टिश्यू और सेल which is responsible for the specific or non-specific physiological processes of the body. અને એ એન્ઝાઇમ્સ જે છે they can be act as a catalyst and they are present whenever a physiological process is going on and then after the work of that particular macromolecule ended and it will goes to the own place. So here a pharmacological response is also through the enzyme and it will be the selected or non-selected and that particular enzyme will be responsible for the particular macromolecule or particular medicine. So what is the point of talk that an enzymatic activity generally refers to the physiological or biological reactions within the body. So here all the biological reactions are carried out under the catalytic influence of enzymes, and if there will be a alteration in particularly quantity and quality of that enzyme, there will be definitely you will see the some type of the alterations in that particular physiological process. So what the macromolecule denominated as an enzyme can done, a external medical active molecule will influence that particularly physiological response of that particular system through the enzyme. It will produce the enzyme in the larger quantity, or it will restrict the production of that particular enzyme. And after all these all co-sequences, you will found the desirable or non-desirable pharmacological response. So here enzyme is also a particular a macromolecule responsible in many of the pharmacological actions. Particularly we will see here another sharing material. I will share the another material. You will see the ઓકે તમને દેખાઈ રહ્યું છે જે મેં એન્ઝાઇમેટિક એક્ટિવિટીઝ જે છે એ ખાસ કરીને શેર કરી છે બીજી એક પીડીએફ એ તમને દેખાઈ રહી છે કોઈ ભી જવાબ આપે હા સર દેખ રહી છે ઓકે સો હિયર વી હેવ સમ ટાઈપ ઓફ ધ ડ્રગ્સ એન્ડ સમ ટાઈપ ઓફ ધ એન્ઝાઇમ્સ વિધ ઇન ધ બોડી એન્ડ ધીસ ડ્રગ વિલ એક્ટ through this particular enzyme in the system. So we have so many examples like aspirin.
So aspirin will intervene the cyclooxygenase enzyme, and then omeprazole it will inhibit this H plus and K plus ATPase. Digoxin, particularly digoxin is related with the pharmacological actions of cardiac system, and it will act with sodium and potassium positive ion ATPase. Then theophylline is related with the respiratory system. And theophylline drug will act in act through the enzyme that is phosphodiesterase. So these are the some of the examples. So many enzymes are related with this. But again, I want to say that there will be a no typical only enzymatic or only chemical or only physical or only through the receptor pharmacological response. Okay. So here, pharmacological response itself a very complex mechanism, and whenever we are assessing a pharmacological response, we have to make sure that all type of the activities will be seen through the total pharmacological effect. And after all, we are making a whole medicine, and through the slide starting from the absorption to the excretion, it will perform its action in different level and different systems at the different tissue levels. And what we presuming that that particular molecule, which is pharmacological active, can perform the optimal pharmacological response. ઓકે, આપણે હંમેશા એવું જ વિચારવું જોઈએ કે ભાઈ જે આપણને જોઈએ છે એ ખાસ કરીને મળી રહે તો ઇનફ છે, બાકીના બધા એક્શન એની સાથે થવાના જ છે. પછી એ એલોપેથીનું ડ્રગ હોય કે આયુર્વેદનું ડ્રગ હોય, એટલે જ પેલો શ્લોક લખેલો છે, કિંચિત રસેન કુરુતે કર્મ વીર્યેણ કિંચિત વિપાકેન કિંચિત પ્રભાવેન. તો ફિઝિકલ પ્રોપર્ટી છે, કેમિકલ પ્રોપર્ટી છે, એનું એક્ટિવ શું કહેવાય કે કેવા પ્રકારનું સ્વરૂપ છે, પછી એ થ્રુ એન્ઝાઇમ્સ કરે છે, થ્રુ રિસેપ્ટર્સ કરે છે એક્શન. એક જ ડ્રગના મોલિક્યુલની અંદર તમને મલ્ટિપલ ક્વોલિટીઝ પણ તમને જોવા મળે, અને એ ટિપિકલ હોય, એટલે મીન્સ પર્ટિક્યુલર મેક્રોમોલિક્યુલ અથવા પર્ટિક્યુલર ડ્રગ પૂરતી પર્ટિક્યુલર એની આખી ફાર્માકોલોજી અને ફાર્માકોડાયનેમિક્સ અને કાઇનેટિક્સ હોય છે. એન્ડ ઇટ ઇઝ અ કન્ટિન્યુઅસ પ્રોસેસ. એલોપેથી મેડિસિન ની પણ જેટલી પણ ડ્રગ્સ છે, શું કહેવાય કે એ બી ક્લિયરલી એની ટોટલ ફાર્માકોલોજી ખબર હોય એવું બી આજ સુધી નથી બન્યું. બરાબર, બીકોઝ અવર બોડી ઇઝ ઓલ્સો અ વેરી કોમ્પ્લેક્સ મિકેનિઝમ, એન્ડ હજી પણ રહસ્ય જ છે. વૈજ્ઞાનિકો ટોટલ ફિઝિયોલોજી જાણી નથી શક્યા, તો ફાર્માકોલોજી અને એની પછી આગળની વસ્તુઓ 100% આપણે પેલું ના કરી શકીએ. આપણે અનુમાન પ્રમાણ ઉપર, પ્રિઝમ્પશન ઉપર તો આપણે જવું જ પડે. બરોબર છે. સો થ્રુ એન્ઝાઇમ કેવા કેવા પ્રકારની એક્ટિવિટી થતી હોય છે? ફર્સ્ટ ઓફ ઓલ સ્ટિમ્યુલેશન એન્ડ ઇનહિબિશન, જનરલી બે ટાઈપની એક્ટિવિટી ખાસ કરીને આપણને એની અંદર જોવા મળે, જેમાં એન્ઝાઇમેટિક એક્ટિવિટી જે છે એનું સ્ટિમ્યુલેશન થાય અથવા એન્ઝાઇમ મીડિયેટેડ એક્ટિવિટીનું ઇનહિબિશન થાય. એની અંદર પણ જુદા જુદા પ્રકાર હોય છે, સ્પેસિફિક ઓર નોન સ્પેસિફિક, સ્પેસિફિક ઇનહિબિશન, નોન સ્પેસિફિક ઇનહિબિશન. અને એમાં મેં હમણાં તમે કીધું એ પ્રમાણે કે જુદી જુદી જે એન્ઝાઇમ મીડિયેટેડ એક્ટિવિટી થાય છે એ બધી જ ની અંદર શરીરની અંદર જુદા જુદા એના એક્શન્સ એ બતાવતું હોય છે. અને યેટ ટુ બી સર્ચ ઇન ડિટેલ. એન્ઝાઇમ ઇઝ ઓલ્સો અ પ્રોટીન મોલેક્યુલ, ઇટ ઇઝ મેડ ફ્રોમ ધ પ્રોટીન મોલેક્યુલ. અને જનરલી જે પણ કાંઈ રિસેપ્ટર્સ પણ છે ધે ઓલ્સો મેડ ફ્રોમ ધ પ્રોટીન સ્પાઇક્સ એટસેટ્રા. અને જે પણ કાંઈ ડ્રગ્સ જે છે અથવા બેક્ટેરિયા છે, વાયરસ છે, એ પણ આપણા શરીરની અંદર એક પ્રકારના પ્રોટીનના જે બોન્ડ્સ છે એથી જ જોડાતા હોય છે, અને શરીરની ફિઝિયોલોજિકલ એક્શન્સને એ અલ્ટર કરતા હોય છે. જો એ સેમ શું કહેવાય કે એનું પેલું ના હોય,
સ્ટ્રક્ચર, તો એ આપણા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન કરી શકતું જ નથી. આ તો યુનિવર્સલ પ્રિન્સિપલ છે, બરાબર. સપોઝ કે કોરોનાનું ઉદાહરણ લઈએ, તો કોરોનામાં જે સ્પાઇક બનેલું છે, સ્પાઇક પ્રોટીન્સથી જ બનેલું છે, અને આપણા શરીરમાં સ્પાઇક પ્રોટીનથી અમુક પ્રકારના સ્પેસિફિક રિસેપ્ટર સાથે જોઈન્ટ થઈ જાય છે, અને એ જ સ્પાઇક પ્રોટીન જે શરીરનું ઇન્ટરનલ પ્રોટીન છે એની સાથે જોઈન્ટ થઈ અને શરીરની ફિઝિયોલોજિકલ કેટલીક પ્રોસેસીસ છે એને સ્ટિમ્યુલેટ કરે છે, કેટલીકને ડિપ્રેશન કરે છે, કેટલીકને ઇરિટેટ કરે છે, બરોબર છે, ઓલ્ટર કરે છે, અને એના કારણે આપણા શરીરમાં તકલીફો ઊભી થાય છે. તો રોગો પણ એ જ મિકેનિઝમ પ્રમાણે થતા હોય છે, અને એ જ મિકેનિઝમ ધ્યાનમાં રાખી અને ડ્રગ્સને પણ આપણે સ્પેસિફાઈ કરતા હોઈએ છીએ. ફરીથી પાછો પેલો શ્લોક યાદ રાખવાનો, ગુણાયે ઉક્તા દ્રવ્યેષુ શરીરેષુ પિતે તથા સ્થાન વૃદ્ધિ ક્ષય તસ્માત દેહિનામ દ્રવ્ય હેતુકા. એટલે આ જે પણ આખી મિકેનિઝમનું બેઝ તમે સમજો, તો આ જ વસ્તુ છે કે વિધિન ધ બોડી તમે જેટલું શું કહેવાય કે પરફેક્ટ રાખશો ઇક્વિલિબ્રિયમ, તો તમને એક્સટર્નલ ફેક્ટર્સ જે છે એટલા બધા અસર કરશે નહીં. એટલા માટે જ આયુર્વેદમાં આપણે સ્વાસ્થ્યનું મહત્વ વધારે છે રોગાવસ્થા કરતાં. જ્યારે આખી બીજી ચિકિત્સા પદ્ધતિઓ જે છે રોગાવસ્થાને પ્રાઇમરી સેન્ટર પોઈન્ટમાં રાખે છે, સ્વસ્થાવસ્થા એ પછીનું સેકન્ડરી હોય છે, જ્યારે આપણે સ્વસ્થાવસ્થાને જાળવી રાખવામાં વધારે મહત્વ ધરાવીએ છીએ, બરાબર છે. સો હિયર થ્રુ એન્ઝાઇમ ધ પર્ટિક્યુલર બાયોલોજીકલ રિએક્શન્સ, એમાં સ્ટિમ્યુલેશન, ઇનિબિશન, અને એ બી સ્પેસિફિક અને નોન સ્પેસિફિક. નાવ ફોર્થ વન ઇઝ થ્રુ રિસેપ્ટર્સ. સી, ફિઝિયોલોજિકલ જે પણ કાંઈ પ્રોસેસીસ થાય છે એને ઓલ્ટર ને એ બધાની અંદર ખાસ કરીને એન્ઝાઇમેટિક એક્ટિવિટી ઉપર ઇફેક્ટ કરતા ડ્રગ્સ જે છે એ આપણે જોયા. બટ ધ મેજર ક્લાસિફિકેશન ઓફ ધ ફાર્માકોલોજીકલ એક્શન્સ વિલ બી ડન વિથ ધીસ રિસેપ્ટર્સ, એન્ડ ધેર ઇઝ અ કેટેગરી સાયટોક્રોમ P450. સાયટોક્રોમ P450. It is a particular group of enzyme receptors which are responsible for the particular pharmacological actions. Receptor શું છે? That is nothing but a macromolecule made of protein. જે સેલની સરફેસ ઉપર હોય છે, બરોબર છે, અને એ પર્ટિક્યુલર રિસેપ્ટર જે છે એ બાઇન્ડ થાય છે ખાસ કરીને ડ્રગની સાથે, ડ્રગનો જે પણ કંઈ મોલેક્યુલ હોય એની સાથે, અને આફ્ટર ધેટ બોન્ડિંગ પ્રોસેસ ધેટ મેક્રોમોલેક્યુલ ડ્રગ રિસેપ્ટર કોન્જ્યુગેશન ને એ મોલેક્યુલ કહેવાય ડ્રગ રિસેપ્ટર કોમ્પ્લેક્સ, DR કોમ્પ્લેક્સ, કેપિટલ D કેપિટલ R કોમ્પ્લેક્સ. સો વન્સ ઇટ બાઇન્ડ્સ વિથ ધેટ પર્ટિક્યુલર રિસેપ્ટર, ડ્રગ મોલેક્યુલનું એકવાર એ રિસેપ્ટર સાથે બાઇન્ડ થઈ જાય, ધેન એન્ડ ધેન ધેટ પર્ટિક્યુલર DR કોમ્પ્લેક્સ વિલ બી એક્ટિવેટેડ. સો વોટ ઇઝ ધ ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ રિક્વાયરમેન્ટ ફોર અ ફાર્માકોલોજીકલ રિસ્પોન્સ ઇનિશિયેટિવ? ધેટ ધેર શુડ બી અ બોન્ડિંગ વિથ પર્ટિક્યુલર રિસેપ્ટર ઓફ ધેટ પર્ટિક્યુલર મેડિસિનલ મોલેક્યુલ. સો ફરીથી જ્યારે કર્મની વ્યાખ્યા તમે જુઓ તો એમાં લખ્યું છે સંયોગે છે વિભાગે છે, અને આ પ્રક્રિયા જે છે એ બે રીતે થાય છે. એક્સક્યુઝ મી, આ પ્રક્રિયા જે છે તો આ પ્રક્રિયા જે છે એ બંને રીતે થતી હોય છે, બોથ જ્યારે પણ કોન્જ્યુગેશન થાય એટલે મીન્સ બાઉન્ડિંગ થાય ત્યારે અને અનબાઉન્ડિંગ થાય ત્યારે પણ. સો એ બંને પ્રક્રિયાઓ જે છે એ ખૂબ જ ક્રુશિયલ ઇમ્પોર્ટન્સ ધરાવે છે જ્યારે આપણે કોઈ ફાર્માકોલોજીકલ રિસ્પોન્સ સ્ટાર્ટ કરવાનો હોય અથવા બંધ કરવાનો હોય. ઓકે, બંને જરૂરી છે. એકવાર DR કોમ્પ્લેક્સ બની ગયું પછી એ જો લાઈફ લોંગ એ બંને એકબીજા સાથે જોડાયેલા રહીએ તો એ ફાર્માકોલોજીકલ રિસ્પોન્સ ઇન્ફિનિટી બની જાય, બરાબર. સપોઝ કે તમે એમ સમજો કે આજે પેરાસિટામોલ તમે આપી છે,
પેરાસિટામોલ ના 4000-5000 મોલેક્યુલ જે છે એ પર્ટિક્યુલર રિસેપ્ટર સાથે જોઈન્ટ થઈ ગયા, ડીઆર કોમ્પ્લેક્સ બનાવ્યું, ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ શરૂ કર્યો જે તે જગ્યાએ, એન્ડ ઇમ્પલ્સિસ જે પણ કઈ સિસ્ટમ્સ થ્રુ ગયા આખી બોડીની અંદર કે ભાઈ ટેમ્પરેચર ડાઉન કરો, ટેમ્પરેચર ડાઉન કરો, ટેમ્પરેચર ડાઉન કરો. હવે જો એક પર્ટિક્યુલર સમય પછી એ ડીઆર કોમ્પ્લેક્સ જે છે એ તૂટતું નથી અથવા ડિઝોલ્વ થતું નથી, ડીએક્ટિવેટ થતું નથી, તો એ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ જે છે એ અનંતકાલ સુધી ચાલુ રહે. પછી તમને ખબર જ છે શું થાય, પેલા હાઇપરથર્મિયા હોય, પછી હાઇપોથર્મિયામાં જતું રહે, ધેન ડેથ. ઘણા બધા ડ્રગ્સ ની અંદર આવું થાય છે કે જે પણ કઈ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ હોય એ ઓવર રિસ્પોન્સ થાય, બરોબર, એ વધારે પડતો, એ ડ્રગ એક્સક્રિએટ શરીરમાં થતું નથી. જો વધારે ડોઝની અંદર આપ્યો હોય, નોર્મલ ડોઝમાં પણ આપ્યો હોય, પણ કોઈ એવી એક મિકેનિઝમ જે છે એ ઇનહિબિટ કરે છે ફાર્માકોલોજિકલ રિસ્પોન્સને પૂરો થવા માટે. તો બે વસ્તુ જરૂરી છે. તો એવા એવી કન્ડિશન્સની અંદર શું થાય કે એ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ તમને ફ્યુરિયસ ફોર્મની અંદર જોવા મળે, જે તમને ડિઝાયર ફોર્મની અંદર જોતો હોય એના કરતાં વધારે જોવા મળે. તો એને આપણે શું કહીએ છીએ, રિએક્શન આવ્યું, ડ્રગનું રિએક્શન આવ્યું, એડીઆર થયું, વોટ એવર અનવોન્ટેડ ઇફેક્ટ આવી, એ બધું એની અંદર આવે, એ કેટેગરીની અંદર આવે. પછી એની ઇન્ટેન્સિટી જેટલી વધારે હોય એ પ્રમાણે એ આગળ તમારું ફેટ એટલે મીન્સ તમારું નસીબ નક્કી કરતું હોય છે કે તમને રિઝોલ્વેબલ ડિફોર્મિટી થાય કે લાઈફ લોંગ ડિફોર્મિટી થાય કે તમારું ડેથ થાય, બરોબર છે. બટ હિયર ધ બાઉન્ડિંગ બિટવીન ધ મોલેક્યુલ ઓફ ધ ડ્રગ એન્ડ સ્પેસિફિક ટાર્ગેટેડ મેક્રો મોલેક્યુલ્સ દેટ ઇઝ કોલ્ડ રિસેપ્ટર્સ ઇઝ નીડેડ ટુ સ્ટાર્ટ અ ફાર્માકોલોજીકલ રિસ્પોન્સ એન્ડ ઇટ વિલ ડિનોમિનેટેડ એઝ અ ડીઆર કોમ્પ્લેક્સ. જુઓ અહીંયા તમને એક ફિગર થ્રુ સમજાવવામાં આવ્યું છે, આ બુક તમારી પાસે બી ત્યાં હશે જ, બરોબર છે, તમારા મોબાઈલમાં પણ, તો એ બી તમે કરી શકો, જેની પાસે ફિઝિકલ છે એ બી ખોલીને આ વસ્તુ સમજી શકે. પણ સમજવાનું એ છે કે ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ અથવા બાયોલોજિકલ ઇફેક્ટ ક્યારે શરૂ થાય, તો ભાઈ ડ્રગ મોલેક્યુલ અને રિસેપ્ટરનું બાઇન્ડિંગ થાય ત્યાં, બરોબર છે. જો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, લોકેન કી જેવું જ છે, આ રિસેપ્ટર્સ છે, દે આર પ્રેઝન્ટ ઇન સેલ સરફેસ, એટલે મીન્સ બહારની સેલ સરફેસ ઉપર, ન્યુક્લિયસની આજુબાજુ પણ હોઈ શકે, બરોબર છે. તો એ પ્રોટીન મેડ રિસેપ્ટર્સ જે છે એ એક ઉદાહરણ સ્વરૂપે અહીં આપ્યા છે, બરોબર છે, અને આ એની બાઇન્ડિંગ સાઇટ છે, બરોબર છે. કોઈ બી ડ્રગ જે છે એ આવી અને આ સાઇટ સાથે બાઇન્ડ થશે, આ એક ડ્રગનું મોલેક્યુલ છે સમજી લો, બરોબર. તો આ એક પર્ટિક્યુલર શેપ જે છે એની અંદર એ શેપની સાથે જ આ મોલેક્યુલ બાઇન્ડ થાય છે, એને એફિનિટી કહેવાય. આગળ આપણે ભણીએ છીએ વોટ ઇઝ એફિનિટી, અને એ રિસેપ્ટર સાથે એ જોઈન્ટ થયું, બરાબર, ધેન એન્ડ ધેન અ બાયોલોજિકલ રિસ્પોન્સ સ્ટાર્ટ્સ. સો હિયર લોકેન કી ઇફેક્ટ ઇઝ એપ્લિકેબલ ફોર ધ ઈચ એન્ડ એવરી પર્ટિક્યુલર મોલેક્યુલ. દરેક પ્રકારના ડ્રગ છે એ દરેક પ્રકારના રિસેપ્ટર સાથે જોઈન્ટ થતા નથી, બરાબર છે. જેવી રીતે ડ્રગમાં છે એવી રીતે રોગમાં પણ છે. તમારું જે કોરોનાનું સ્પાઇક પ્રોટીન જે છે એ પર્ટિક્યુલર રિસેપ્ટર સાથે જ જોઈન્ટ થાય છે. લંગ્સ ની અંદર શું કમ ઇફેક્ટ કરે છે ભાઈ, ન્યુમોનિયા, હા, એ તાત્કાલિક હાર્ટ એટેક કેમ કરી નાખતો નથી, અથવા રીનલ ફેલ્યુઅર કેમ કરતો નથી, અથવા લીવર, કારણ કે વાયરસ તો તમારા આખા શરીરમાં જવાનો છે. તો આખા શરીરમાં બધા ઓર્ગન ઉપર કઈ વાયરસ ઇફેક્ટ કરતો નથી. એક તો તમારા શરીરમાં ક્લોટિંગ ફોર્મેશનની જે આખી પ્રોસેસ છે, ફાઇબ્રિનોજન ને એ બધી જે પ્રોસેસ છે એને ઓલ્ટર કરે છે, અને લંગ્સની અંદર જઈને ન્યુમોનિયા પ્રોડ્યુસ કરે છે, અને ઇન્ફ્લામેશન જે શરીરમાં સોજો આવવો એ પ્રક્રિયા જે છે એને એ એક્સેસિવ પ્રમાણમાં વધારી દે છે સાઇટોકાઇન સ્ટ્રોમ, બરાબર છે. તો વાયરસ જે છે એ શરીરમાં જઈને પર્ટિક્યુલર મોલેક્યુલ સાથે જોઈન્ટ થઈ અને પર્ટિક્યુલર ડિસીઝ અથવા પર્ટિક્યુલર સિસ્ટમને જ ઓલ્ટર કરે છે. એ જ બેઝ ઉપર ડ્રગ જે છે એ આ સિદ્ધાંત પ્રમાણે રિસેપ્ટર સાથે પોતાના શેપ, એના એક સ્પેસિફિક શેપ હોય છે. હે, કોરોના વાયરસનો શેપ જોયો ને તમે, ભજીયા જેવો છે, બરાબર, સ્પાઇક પ્રોટીન, મંચુરિયન જેવો વધારે લાગે ભજીયા કરતા, તો એ મંચુરિયન વાળો શેપ છે. એવી રીતે કેટલાક શું કહેવાય પ્રોટીન્સ અથવા રિસેપ્ટર્સ જે છે એ ઓવલ શેપના હોય, કેટલાક ટ્રાયંગલ શેપના હોય, કેટલાક સ્ક્વેર શેપના હોય, તો જુદા જુદા શેપ છે,
એની સાથે એ જ શેપ વાળું પ્રોટીન બાઇન્ડ થઈ સર શકે વોઇસ બ્રેક વળી સર. આવશે. તમારે તે ઇન્ટરનેટનો પ્રોબ્લેમ હશે. આ લેક્ચર બી આપણે બાય ધ વે પાછળથી અપલોડ કરીએ છીએ, તો કદાચ થોડીક વાર બ્રેક થાય તો પછીથી સાંભળી લેજો. બરાબર. સો અ પર્ટિક્યુલર શેપ નું રિસેપ્ટર્સ જે છે એ પર્ટિક્યુલર શેપના મોલેક્યુલ સાથે જોઈન્ટ થશે, અને એ જોઈન્ટ થવા પછી ફરીથી એ જોઈન્ટ થયા પછી થયા પછી જ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ શરૂ થાય છે. અને એક રિસેપ્ટર સાથે જોઈન્ટ થવાથી કે બે રિસેપ્ટર સાથે જોઈન્ટ થવાથી કે ચાર રિસેપ્ટર સાથે જોઈન્ટ થવાથી ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ શરૂ થતો નથી. સમજી લો તમે, એક બે ચાર થી થતું નથી. એનું પર્ટિક્યુલર એક પીક લેવલ હોય છે કે ભાઈ 4,000 રિસેપ્ટર સાથે 4,000 મોલેક્યુલર ડ્રગ મોલેક્યુલ જોઈન્ટ થયા તો ને તો જ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ જે છે એ શરૂ થાય. એને ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી કહેવાય. આગળ હમણાં આગળ ભણીએ છીએ આપણે એફિનિટી ને ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી. બરોબર છે. તો એ આપણું વીર્ય, આપણે જો સમજવા જઈએ ને તો વીર્ય કયું કે જેમ ખાસ કરીને આપણા ડ્રગની અંદર કર્મ થવું કે ન થવું એ ડિસાઇડ કરે છે, અને એની ઉપરથી જ આ જ સિદ્ધાંત ઉપરથી જ કેટલા રિસેપ્ટર જે છે એ કેટલા મોલેક્યુલ સાથે જોઈન્ટ થશે અથવા કેટલી માત્રાની અંદર આપવાથી આપણે આ વસ્તુ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ ઇનિશિયેટ કરી શકશું, ધેટ વિલ બી અ બેઝ ફોર ધ ડોઝ ડિસાઇડેશન ઓફ પર્ટિક્યુલર મેડિસિન. બરોબર. કોઈ ભી મેડિસિન જે છે એનો ડોઝ કઈ રીતે ડિસાઇડ થાય, તો કે ભાઈ આ રીતે ડિસાઇડ થાય કે કેટલા મોલેક્યુલ જરૂરી છે એ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સને શરૂ કરવા માટે. બરોબર છે. સો એ જે પણ કઈ વસ્તુ છે એને એફિનિટી અને એફિકેસી કહેવામાં આવે છે. એફિકેસીને ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી પણ કહેવામાં આવે છે. આઈ થિંક થોડોક ઇન્ટરનેટ પ્રોબ્લેમ છે છોકરાઓ. બધાને નથી સંભળાતું કે અમુક લોકોને પ્રોબ્લેમ આવે છે? સમીર દેસાઈ 18 નંબર. સત્તર નંબર મિલી દરજી. યસ સર. સંભળાય છે? હા સર, વચ્ચે બ્રેક થતું હતું, અત્યારે સંભળાય છે. અત્યારે સંભળાય છે. ઓકે ફાઇન. સો દેટ ઇઝ કોલ્ડ ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી એન્ડ એફિકેસી. એફિકેસી ઇઝ ધ ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી, એન્ડ એફિનિટી કે આ જે પણ કઈ ડ્રગ મોલેક્યુલ છે એ પર્ટિક્યુલર રિસેપ્ટર સાથે જ જોડાય છે, દેટ ઇઝ કોલ્ડ એફિનિટી. અને આ વસ્તુને કહેવામાં આવે છે ડીઆર કોમ્પ્લેક્સ. અને ડીઆર કોમ્પ્લેક્સ ઇઝ અ વેરી બેઝિક નીડ ટુ સ્ટાર્ટ અ ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ. સો હિયર આઈ હેવ ઓલરેડી ડિસ્ક્રાઇબ દેટ વોટ ઇઝ એફિનિટી એન્ડ એફિકેસી. એફિકેસી ઇઝ કોલ્ડ ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી. એને ડિનોમિનેટ કરવામાં આવે છે કેપિટલ આઈ અને કેપિટલ એ થી. બરોબર છે. સો એફિનિટી વિચ મીન્સ ધ કેપેબિલિટી ઓફ ધ ડ્રગ ટુ ફોર્મ ધ કોમ્પ્લેક્સ વિથ ઇટ્સ રિસેપ્ટર. બરોબર. મેં હમણાં કીધું ને કે દરેક પ્રકારના ડ્રગ જે છે એ દરેક પ્રકારનું ફાર્માકોલોજિકલ રિસ્પોન્સ આપતું નથી. કારણ કે શું થાય, તો દરેક પ્રકારના ડ્રગ છે એ દરેક પ્રકારના રિસેપ્ટર ઉપર કામ કરતા હોય તો આટલા વેરાયટી ઓફ ધ ડ્રગની જરૂર જ નથી. હા, પર્ટિક્યુલર એક એબીસી કોઈ બી એક ડ્રગ તમે લઈ લો એ બધા જ પ્રકારના ફાર્માકોલોજિકલ કામ કરશે. બરોબર. એવું નથી. બરોબર છે. આપણે આપણું શરીરમાં પણ આ વસ્તુ ક્લિયરલી બાયફર્કેટેડ છે. કોઈ એક શું કહેવાય કે મોનોમોલેક્યુલ અથવા યુનિનેમસ સિસ્ટમ આપણા શરીરની અંદર નથી. આપણું શરીર જે છે એ વિવિધતાઓથી ભરેલું છે, વેરી ડિફરન્ટ ટાઈપ ઓફ ધ પર્ટિક્યુલરલી ફિઝિયોલોજિકલ એન્ડ કેમિકલ આપણું સ્ટ્રક્ચર તૈયાર થયેલું છે. અને એ એ
એક કોમ્પોનન્ટ જે છે એ બીજા સાથે સિમિલરલી લગભગ એકસરખો નથી, એટલા માટે દરેક પ્રકારના ફિઝિયોલોજિકલ રિસ્પોન્સ પણ જુદી જુદી પ્રકારની ઇન્ટેન્સિટીમાં અને જુદા જુદા પ્રકારના કોમ્પોનન્ટ્સથી તમારા શરીરમાં બનતા હોય છે. ઇટ વિલ ટેક પ્લેસ વિથ ધ ડિફરન્ટ ટાઈપ ઓફ ધ મોડેલિટીઝ. અને એના કારણે જ જે પણ કંઈ આપણે બહારથી કોઈ વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ, સપોઝ કે ડ્રગ અથવા મેડિસિન, તો એ મેડિસિનના પણ જે મોલેક્યુલ્સ બને છે એ મોલેક્યુલ્સ તમારા શરીરમાં જઈને પર્ટિક્યુલર સિસ્ટમ ઉપર અથવા પર્ટિક્યુલર રિસેપ્ટર્સ ઉપર જ ખાસ કરીને એ આકર્ષણ ધરાવતા હોય છે. ધેટ ઇઝ કોલ્ડ એફિનિટી. બરાબર. હવે એફિનિટી એટલે એક પ્રકારનું આકર્ષણ થયું કે જે પર્ટિક્યુલર ડ્રગ મોલેક્યુલ જે છે પર્ટિક્યુલર રિસેપ્ટર સાથે જોઈન્ટ થાય છે. તો તમે ગુણની પરિભાષા એક તમે એની નિરૂક્તિ વાંચો તો એમાં શું લખ્યું છે, ગુણ આમંત્રણે. આવ્યું છે એવું ક્યાંય શબ્દ ગુણ આમંત્રણે? તમે શું કે પદાર્થ વિજ્ઞાનમાં આ વસ્તુ ભણેલા છો. બરાબર. અજ્ઞાન 36 નંબર ગુણની પરિભાષા આવી આવી છે ક્યાંય? યસ સર. તો ગુણ આમંત્રણે એનો મતલબ શું થાય કે ભાઈ ઇટ વિલ એટ્રેક્ટ, એ એ જે પણ કઈ શું કહેવાય કે પોતાના તરફ આકર્ષિત કરશે. તો મને એવું લાગે છે કે આ એફિનિટી જે છે એ એ પર્ટિક્યુલર સિદ્ધાંત જે મોડર્ન ફિઝિયો ફાર્માકોલોજીની અંદર આપવામાં આવ્યો છે એ એ સિલેક્ટિવ વસ્તુ બતાવે છે કે ભાઈ પર્ટિક્યુલર મોલેક્યુલ જે છે એ શરીરમાં જઈને શું કહેવાય કે પર્ટિક્યુલર રિસેપ્ટર અથવા પર્ટિક્યુલર સેલ સાથે જોડાય, પર્ટિક્યુલર ટિશ્યુ સાથે જોડાય, પર્ટિક્યુલર સિસ્ટમની અંદર જઈને જ પોતાનું કામ શરૂ કરતું હોય છે. હવે આને ટોટલ 180 ડિગ્રી જો આપણે સમજીએ તો તમારું શરીર જે છે આ આ ફાર્માકોડાયનેમિક્સની દ્રષ્ટિએ, પણ પહેલી બાજુ ફાર્માકોકાઇનેટિકની દ્રષ્ટિએ વોટ યોર બોડી વિલ રિસ્પોન્સ ટુ ધેટ ડ્રગ, કાઇનેટિકની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો તમારું શરીર જે છે એ પર્ટિક્યુલર શું કહેવાય કે ગુણોવાળા પર્ટિક્યુલર ક્વોલિટીવાળા મોલેક્યુલને પર્ટિક્યુલર રિસ્પોન્સ આપતું હોય છે. બરાબર છે. ઊંધું 180 ડિગ્રી કે ભાઈ ડ્રગ જે છે પર્ટિક્યુલર રિસેપ્ટર સાથે જોઈન્ટ થાય છે, પણ પર્ટિક્યુલર રિસેપ્ટર જે છે એ પોતાની સાથે જોઈન્ટ થવા માટે એક સિલેક્ટિવ મોલેક્યુલને એ પરમિશન આપે છે. અને ઇટ ઇઝ રાઇટ, કારણ કે તમારા શરીરમાં જેટલી જરૂર હોય એટલી જ વસ્તુઓ ટકે છે, બાકીની શરીરમાંથી બહાર એક્સક્રિએશન કરી દેવામાં આવે છે. આપણે એવું માનીએ છીએ કે આપણા શરીરને આપણે કંટ્રોલ કરીએ છીએ, પણ એ અર્ધ સત્ય નહીં, 25% સાચું સત્ય છે. 75% ઓફ અવર બોડી ઇઝ રન બાય ધ ઓટોનોમસ સિસ્ટમ. અને એ શરીર પોતે જ નક્કી કરે કે મારે કઈ વસ્તુ અંદર રાખવી છે અને કઈ બહાર રાખવી છે. ઘણા બધા ફેક્ટર્સ છે આની અંદર. બરોબર છે. અને તમારું સાઇક નો પૂરેપૂરો કંટ્રોલ છે આ બધી જ વસ્તુ ઉપર, જે અત્યારની ફાર્માકોલોજી અથવા અત્યાર મોડર્ન સાયન્સ માનતું નથી. આપણા શાસ્ત્રોમાં તો આપ્યું જ છે આ વસ્તુ કે જ્યારે બી તમે પોઝિટિવ વેની અંદર કરતા હોય, એટલે મીન્સ ખુશ હોય, ત્યારે દરેક વસ્તુઓ તમારા શરીરમાં ફિઝિયોલોજીની અંદર પ્રોપર થતી હોય છે. ઇક્વિલિબ્રિયમ બી ફાસ્ટ થતું હોય છે, હિલિંગ બી ફાસ્ટ થતું હોય છે કોઈ ડિસીઝ થયો હોય તો. એવું જ સામેની સાઈડ જ્યારે તમે ડિપ્રેસિવ મોડની અંદર હોય અથવા દુઃખી હોવ છો, ત્યારે આ જ બધા ડ્રગ જે છે કે જે ખાસ કરીને કામ કરતા હોય જુદા જુદા ફાર્માકોલોજીકલ એક્શન્સમાં, એની ઇફેક્ટ નથી આવતી. ઇવન તમે જે નોર્મલ સંજોગોની અંદર ખાધેલું હોય, પથ્ય હોય, કોઈ એવી બીજી વસ્તુઓ ના હોય, છતાં પણ તમારા શરીરમાં એ પાચનની પ્રક્રિયા થતી નથી. તો આ આખું એક શું કહેવાય કે સિસ્ટમ સમજવાની જરૂર છે. તો એફિનિટી એ જ વસ્તુ બતાવે છે. એફિનિટી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે પર્ટિક્યુલર ડ્રગ જે છે એ પર્ટિક્યુલર રિસેપ્ટર સાથે જોઈન્ટ થશે. ઇટ ઇઝ અ કી હોલ મિકેનિઝમ. અને વાઇસ વર્સા 180 ડિગ્રી આપણે જોઈએ તો પર્ટિક્યુલર રિસેપ્ટર જે છે ઇટ વિલ પરમિટ અ પર્ટિક્યુલર ડ્રગ મોલેક્યુલ ટુ બાઇન્ડ વિથ ઇટ.
અને એ થયા પછી જ ખાસ કરીને ફાર્માકોલોજીકલ રિસ્પોન્ડ શરૂ થતો હોય છે. અને એફિનિટી ના બેઝ ઉપર જ જુદા જુદા પ્રકારના ડ્રગની કેટેગરી નક્કી થાય છે. જેમ કે આપણે ત્યાં તમે ઉદાહરણ સ્વરૂપે આપણે આપીએ તો કઈ ન્યુરોલોજિકલ સિસ્ટમ ઉપર કામ કરતા ડ્રગ્સ, કાર્ડિયક સિસ્ટમ ઉપર કામ કરતા ડ્રગ્સ, રેસ્પિરેટરી સિસ્ટમ ઉપર કામ કરતા ડ્રગ્સ. થિયોફાયલિન છે તો એ રેસ્પિરેટરી સિસ્ટમ ઉપર જ કામ કરે છે, ઇટ વિલ નોટ પર્ટિક્યુલરલી ઇન્ટેન્સિવ એક્ટ ઓન રીનલ્સ. હા, એ અનવોન્ટેડ ઇફેક્ટ આપશે થ્રુ ધ પાસ, આખો જે પાથવે છે એડીએમ એડીએમઈ એબ્સોર્પ્શન ડિસ્ટ્રીબ્યુશન મેટાબોલિઝમ એન્ડ એક્સક્રિએશન. તો એક્સક્રિએશન નહીં થાય ત્યાં સુધી એ જુદા જુદા પ્રકારના ફાર્માકોલોજીકલ રિસ્પોન્સ આપશે, બટ ઇટ ઇઝ નોટ ડિઝાયરેબલ. એ આપણે એની સાઈડ ઇફેક્ટ અથવા અનવોન્ટેડ ઇફેક્ટની અંદર જ મૂકીશું. બટ વી વોન્ટ ટુ પર્ટિક્યુલર એક્શન ઓન લંગ્સ, તો થિયોફાયલિન શું કરશે કે લંગ્સને એલ્વિઓલાઈ જે છે એનો એર વે સુધારશે, ત્યાંની કેપિલારીઝ જે છે એને એ શું કહેવાય કે ડાયલેટ કરશે, અને શ્વાસોશ્વાસની પ્રક્રિયા જે છે એ સરખી થાય એવો પ્રયત્ન કરશે. સો દેટ ઇઝ ધ મેઇન ડિઝાયરેબલ ફાર્માકોલોજીકલ એક્શન ઓફ થિયોફાયલિન. તો એ એ શું છે, થિયોફાયલિનની એફિનિટી છે દેટ પર્ટિક્યુલર ટુવર્ડ્સ દેટ પર્ટિક્યુલર ઓર્ગન ઓર ટિશ્યુઝ. ઓકે, સો આમાં સમજ પડી ગઈ હશે બધાને. ધેન વી વિલ ડિસ્કસ ધ એફિકેસી. Intrinsic activity. Efficacy is nothing but the DR complex or final pharmacological response after the making the DR complex. એ જે ડ્રગ રિસેપ્ટર નું કોમ્પ્લેક્સ બન્યું છે પછી જુદા જુદા પ્રકારના શું કહેવાય ઇન્ટેન્સિટીની અંદર આપણને રિસ્પોન્સીસ મળતા હોય છે. બરોબર, તમે ઘણી વાર સાંભળ્યું હશે અને આવી રીતે સમજી શકાય કે તમે ઘણી વાર સાંભળ્યું હશે કે કોઈ એક પર્ટિક્યુલર એક્સ વાય ઝેડ એબીસી કોઈ એક ડ્રગ છે એ એક સાથે પાંચ જણાને તમે આપો છો તો એ પાંચે પાંચની અંદર એક સરખી તમને ઇફેક્ટ મળતી નથી અથવા એક સરખી ઇફેક્ટ તમને દેખાતી નથી. ડિસીઝ કન્ડિશનની અંદર હિયર વી વિલ ડિસ્કસ ઓનલી ડિસીઝ કન્ડિશન. ફિઝિયોલોજીકલ ટ્રાયલ્સની વાત જ નથી આ. બરોબર છે, ત્યાં આજકાલ કોરોના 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 સાંભળી રહ્યા છો. બરોબર છે, તમે કોરોના ની દવાઓ તમે જુઓ તો એ લોકો સ્ટાર્ટિંગ ફેઝમાં ફેબીફ્લુ આપે છે અથવા રેમડેસિવિર આપે છે અથવા ડેક્ઝોમિથાઝોન આપે છે. સો ઇફ યુ ગીવ ધ ફેબીફ્લુ ઓર ફેરીપિરાવીર, ફ્લેવીપિરાવીર દેટ ઇઝ ધ પર્ટિક્યુલર જેનેરિક નેમ ઓફ દેટ પર્ટિક્યુલર એન્ટીવાયરલ ડ્રગ ફ્લેવીપિરાવીર. તો ફ્લેવીપિરાવીર જ્યારે તમે આપો છો, પાંચ જણાને કોરોના થયો છે, સેમ સિમ્પટોમેટોલોજી છે અને સેમ કન્ડિશન્સ છે, છતાં પણ એનો રિસ્પોન્સ ટાઈમ, એનો શું કહેવાય કે પ્લાઝમા હાફ લાઈફ, પ્લાઝમા પીક લેવલ, એનું એક્સક્રિએશન, એનો ફાર્માકોલોજીકલ એડવર્સ રિએક્શન્સ, એના શું કહેવાય કે ડિસીઝ અથવા જે પર્ટિક્યુલર સિમ્ટોમ માટે તમે આપ્યું છે વાયરલ લોડને ઓછો કરવા માટેનું, એનો રિસ્પોન્સ એ પાંચે પાંચની અંદર અલગ જોવા મળે છે. આ જ વસ્તુને એફિકેસી અથવા ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી કહેવામાં આવે છે. અને ધેટ ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી વિલ ડિપેન્ડ ઓન પર્ટિક્યુલર કોન્સ્ટિટ્યુશન ઓફ ધેટ પર્સન. આપણે ત્યાં એને પ્રકૃતિ કહીએ. અને એ શેની ઉપર એફિકેસી શેની ઉપર ડિપેન્ડ કરે છે, જે તે વ્યક્તિની પ્રકૃતિ ઉપર અથવા જે તે વ્યક્તિની રિયલ ટાઈમ કન્ડિશન ઉપર. એની ઉંમર કેટલી છે, એ વૃદ્ધ છે કે યુવાન છે, બાળક છે કે સ્ત્રી છે કે પુરુષ છે, આ બધું જ એની અંદર ખાસ કરીને લાગુ પડે કોઈ પણ ડ્રગની એફિકેસીમાં. એટલે 50-60 નો ફેર તમને દેખાય જ. બરોબર, જનરલી કોઈ એક સિમિલર ડ્રગ તમે આપો છો, જો એ પોતાનું એફિકેસી એટલી બધી સારી જ હોય તો સેમ કન્ડિશનની અંદર, સેમ એજ વાળા, સેમ જેન્ડર ગ્રુપની અંદર જો તમે આપો તો બધાની અંદર સરખો રિસ્પોન્સ મળવો જોઈએ. મળે છે ઘણી વાર ફિઝિયોલોજીકલ કન્ડિશનમાં, પેથોલોજીકલ કન્ડિશનમાં આખી વસ્તુ અલગ થઈ જાય. કારણ કે આગળ મેં તમને સમજાવ્યું એ રીતે કે એનું કેમિકલ આખો ફ્લોરા આખો અલગ હોય, એનો ફિઝિકલ ફ્લોરા આખો અલગ હોય, અને એમાં તમે પર્ટિક્યુલર મોલેક્યુલ આપો છો, કેટલા રિસેપ્ટર સાથે જોઈન્ટ થાય છે, એની ઇમ્યુન સિસ્ટમ કેટલી કામ કરે છે, કેટલું એનું
સ્ટેટસ ઓફ ધ ઇક્વિલિબ્રિયમ છે, બધી જ વસ્તુ આની અંદર કામ કરતી હોય છે. એટલા માટે જ આપણને સેમ મોલેક્યુલના ડ્રગ્સની અંદર, સેમ મેડિસિનની અંદર જુદા જુદા પ્રકારના રિસ્પોન્સીસ મળતા હોય છે. એન્ડ ધીસ ઇઝ નોટ ઓનલી ફોર ધ એલોપેથી મેડિસિન, આયુર્વેદમાં પણ જે પણ કંઈ ડ્રગ્સ તમે વાપરો છો એ બધાની એફિકેસી તમને એક ઓપ્ટિમમ લેવલ સુધીની જનરલ એફિકેસી મળતી હોય એવું તમે અનુમાન લગાવો, બરાબર છે? તો એક પર્ટિક્યુલર એના ડોઝે તમને અમુક પ્રકારની એક્ટિવિટી હોય તો સેમ ડોઝ નહીં હોય, સેમ અનુપાન પણ નહીં હોય, બરાબર છે? સેમ ફોર્મ્યુલેશન્સ પણ ક્યારેક નહીં મળે. આ તમે વાંચ્યું હશે પણ સમજણ નહીં પડી. આ એફિકેસી નામનો ટોપિક તમે સમજી જશો પછી તમને આયુર્વેદની ચિકિત્સા પણ સમજણ પડવા મળશે, બરાબર છે? તમે વાંચ્યું છે કે ભાઈ વાતિક કોઈ બી એક્સ વાય ઝેડ, વાતિક કામલા થયો છે અથવા પૈતિક કામલા થયો છે, કફ જ કામલા થયો છે, તો ત્રણેયની દવાઓ જ્યારે આપે છે ત્યારે ત્રણેયમાં અનુપાન અલગ અલગ આપે છે. ઇવન તો ડોઝ બી ક્યારેક અલગ હોય છે, ઇવન તો ફોર્મ્યુલેશન્સ બી અલગ હોય છે, ભલે એના ઇન્ગ્રેડિયન્ટ થોડા ઘણા આગળ પાછા થતા હોય, બરાબર છે? તો તમને મગજમાં એક વિચાર આવવો જોઈએ, ભાઈ એલોપેથી મેડિસિનમાં જ્યારે આવું હોય ફીવર હોય તો બધાને પેરાસિટામોલ જ આપે છે, આપણે કેમ અમુક લોકોને સંજીવની વટી આપે છે, અમુકને સંશમની વટી આપે છે, અમુકને આ આપે છે? સો વી આર મોર એડવાન્સ ધેન ધેટ, મોર એડવાન્સ ઇન ધ કમ્પેરિઝન ઓફ પર્ટિક્યુલર ફાર્માકોલોજીકલ પ્રિન્સિપલ્સ ઇન મોડર્ન ફાર્માકોલોજી, બરાબર? આપણે એને ટિપિકલ વ્યક્તિના ટિપિકલ રોગને ધ્યાનમાં રાખી અને ઇન્ડિવિજ્યુઅલ ચિકિત્સા પદ્ધતિ, એક હોલિસ્ટિક એપ્રોચ છે, તો એ સાર્વત્રિક નથી. આ બધાને સંશમની વટી આપી શકાય, કોઈ ઇશ્યુ નથી, પણ ડોઝ અલગ અલગ હોય એની કન્ડિશન પ્રમાણે, એની પ્રકૃતિ પ્રમાણે, એના વય પ્રમાણે, એના પહેલા પ્રમાણે. જ્યારે આપણે જનરલાઇઝ વસ્તુઓ એડોપ્ટ કરેલી છે, ભાઈ એ લોકો બે ટેબ્લેટ આપે છે તો આપણે સંશમની વટી બે ટેબ્લેટ જ બધાને આપવાની, એવું નથી. જો આ આ વસ્તુ, આ મિસકોન્સેપ્ટ અથવા રોંગ કોન્સેપ્ટ અત્યારથી જ ના શીખશો, બરાબર? એટલે જ જ્યારે ચિકિત્સા તમે વાંચો છો ને ત્યારે બહુ ઓછી જગ્યાએ જે પોતાની બુદ્ધિ પ્રમાણે, જે તે રોગીની કન્ડિશન પ્રમાણે ઔષધિની માત્રા, એના અનુપાન અને એના યોગોનું સિલેક્શન કરવું, એ એટલા માટે જ આપ્યું છે કારણ કે ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી, એની એફિકેસી જે છે એ અલગ અલગ હોય છે, અલગ અલગ સમયે, અલગ અલગ વ્યક્તિમાં, અલગ અલગ રોગમાં, અલગ અલગ જેન્ડરમાં, બરોબર છે? એન્ડ નાવ એફિકેસી હેવ વેરિયસ ટાઈપ ઓફ ધીસ. તમે આ સાંભળ્યું છે આ ટોપિક, એગોનિસ્ટ અને ઇન્વર્સ એગોનિસ્ટ, એન્ટાગોનિસ્ટ એન્ડ પાર્શિયલ એગોનિસ્ટ, બરાબર? આ ક્યાંક સાંભળ્યું તો હશે આ શબ્દો, બરાબર છે? પણ એક શેની અંડરમાં આવે છે એ ખબર નહીં હોય અત્યાર સુધી, બરાબર છે? તો આ પ્રકારની ઇન્ટ્રિન્સિક એક્ટિવિટી એફિકેસી એ મોડર્ન ફાર્માકોલોજીની અંદર ખાસ કરીને ડિસ્ક્રાઇબ કરવામાં આવી છે, બરાબર છે? આ વસ્તુ આપણે નેક્સ્ટ ટાઈમ શરૂ કરીશું. આની અંદર કોઈને ક્વેશ્ચન હોય તો અત્યારે પૂછી શકે છે, આપણી પાસે 5-1 મિનિટ છે. થોડું ડિટેલમાં સમજવાનું છે એટલે ટોપિક આજે શરૂ નથી કરવું. એનીવન હેવ ક્વેશ્ચન? હેલો સર. હા બોલો. ફાર્માકોલોજીકલ ફિર સે બોલિયે રિસ્પોન્સ મે પડા દેના
फार्माकोलॉजिकल रिस्पांस में बोला था सर आपने, अगर कोई ज्यादा लेते हैं तो हाइपर फिर हाइपो फिर डेथ तक हो सकती है पेशेंट की। नहीं, मैं वो सिद्धांत आपको ये समझा रहा था कि कॉन्जुगेशन है, लेकिन डीआर कॉम्प्लेक्स का बनना और डीआर कॉम्प्लेक्स का डीबॉन्डिंग होना वो जरूरी है। बॉन्डिंग और डीबॉन्डिंग जो होता है, यानी संयोग और विभाग जो होता है, अगर वो इट इज अ कंटिन्यूअस प्रोसेस, अगर वो एक बार बॉन्ड हो गया, सपोज के कोई एक एक्स वाई जेड ड्रग जो है वो एक रिसेप्टर के साथ परमानेंटली अटैच हो गया, तो क्या होगा? ये जो है वो टेम्पररी बॉन्डिंग है ड्रग मॉलिक्यूल का रिसेप्टर के साथ। जब तक वो वहां पे जॉइंट रहेगा, यानी संयोग रहेगा उसका, तब तक वो रिसेप्टर, वो आगे जाके रिसेप्टर कैसे कार्य करता है वो आपको पढ़ना पड़ेगा। रिसेप्टर क्या होता है? प्रोटीन का जो मॉलिक्यूल है विच इज प्रेजेंट ऑन सेल सरफेस। तो जब ड्रग मॉलिक्यूल का रिसेप्टर के साथ बाइंडिंग होता है तो वो एक्टिवेट होता है। एक्टिवेट होने के बाद थोड़ी सिक्वेंसेस, वो इंपल्सेस जो है वो सेल न्यूक्लियस के थ्रू या फिर वो टिश्यू में जो बाकी के नजदीक में जो सेल्स है उसके थ्रू वो इंपल्सेस ये प्रवाहित करता है ब्रेन तक कि भाई पर्टिकुलर प्रोटीन को एक्टिवेट करना है, पर्टिकुलर सेल को एक्टिवेट करना है, कुछ वहां से सिक्रीशंस करवाना है, कुछ वहां से ये क्या है कि एब्सॉर्प्शन करवाना है। उस टाइप का फार्माकोलॉजिकल रिस्पॉन्स जो है वो इनिशिएट होता है। जैसे एसिटामिनोफेन या पेरासिटामोल में आप ये करिए, एक उदाहरण के तौर पे मैं समझाता हूँ कि एसिटामिनोफेन का जो मॉलिक्यूल है वो थ्रू द सिस्टेमिक मेटाबॉलिज्म लीवर में जाता है, तो लीवर में जाने के बाद वो पर्टिकुलर रिसेप्टर्स के साथ जॉइंट होता है, और जॉइंट होने के बाद एक वहां से इंपल्स क्रिएट होता है ब्रेन के तौर पे, ब्रेन तक एक एक मैकेनिज्म है कि उसमें क्या होता है। ब्रेन के द्वारा जो स्किन है वहां के जो न्यूरॉन्स है वहां तक एक मैसेज पहुंचाया जाता है कि भाई शरीर में हाइपरथर्मिया हो गया है, टेम्परेचर बढ़ गया है, इसीलिए शरीर के अपर सरफेस या लोअर सरफेस या स्किन लेवल पे जो जो भी एक्सटर्नल पोर्स है उसको ओपन किया जाए, स्वेटिंग की जो मैकेनिज्म है उसको बढ़ाया जाए, और स्वेटिंग की मैकेनिज्म बढ़ती है तो टेम्परेचर अपने आप मेंटेन होता है। ये एक मैंने सादी मैकेनिज्म आपको समझाने का प्रयत्न किया। उसके बाद ये स्वेटिंग हो जाने के बाद अगर जो एसिटामिनोफेन के मॉलिक्यूल्स जो है वो जिस रिसेप्टर ने उसको एक्टिवेट किया था उसके साथ वो बाउंड रहेंगे जब तक, तब तक ये स्वेटिंग का इम्पल्सिस जो है वो जाना शुरू रहेगा और वो मैकेनिज्म जो है वो चालू रहेगी। अगर वहां पे डीबॉन्डिंग नहीं होता या डीआर कॉम्प्लेक्स जो बना है वो डीएक्टिवेट नहीं होता तो वो जो रिस्पॉन्स है वो चालू रहेगा, दैट विल बी कन्वर्टेड इनटू द हाइपर रिएक्शन और एनाफाइलेक्सिस। वो जो डीबॉन्डिंग है वो होना जरूरी है। वो डीबॉन्डिंग होने के बाद वो जो ड्रग का मॉलिक्यूल बचा है वो थ्रू द मेटाबॉलिक प्रोसेसेस शरीर में से या तो लंग द्वारा या तो लीवर द्वारा या तो रीनल्स किडनी द्वारा वहां से बाहर निकलेगा। एसिटामिनोफेन का जो मेटाबॉलिज्म है वो लीवर थ्रू होता है, वो बाइल बाइल थ्रू स्टमक थ्रू जीआई ट्रैक एक्सक्रिएट होता है अपने फीकस में, ठीक है। तो एसिटामिनोफेन जो है वो अपना आ, आ, फीवर का रिड्यूस करने का कार्य करने के बाद लीवर में जाएगा, वहां पे उसका न्यूट्रलाइजेशन होगा, बाइल में उसका एक्सक्रिएशन होगा और शरीर से बाहर निकलेगा। अब अगर आप ज्यादा मात्रा में पेरासिटामोल या एसिटामिनोफेन देते हो तो आपने कभी सुना होगा कि इट विल हार्मफुल फॉर द लीवर। और क्यों हार्मफुल है? क्योंकि एक्सक्रिएशन फेज में वो लीवर में जाएगा और वहां पे अपनी केमिकल प्रॉपर्टी से लीवर को, लीवर के बेसल जो सेल्स है उसको डैमेज करेगा, लीवर के ऊपर लोड आता है, ठीक है। तो ये एक पूरा मैंने प्रोसेस आपको समझाने के लिए, बॉन्डिंग और डीबॉन्डिंग का प्रोसेस समझाने के लिए मैंने कहा था कि अगर वो डीबॉन्डिंग नहीं होता, उसका एक्सक्रिएशन नहीं होता या मेटाबॉलिज्म नहीं होता, तो जो फार्माकोलॉजिकल रिस्पॉन्स अपन को मिला है वो लंबे समय तक शरीर में रहेगा और इट विल प्रोड्यूस द एडवर्स रिएक्शंस। ओके, समझ में आया? ओके सर, यस सर। ओके, और कोई?
ओके फाइन, तो आज की मीटिंग हम यहीं समाप्त करते हैं और नेक्स्ट टाइम वी विल मीट फॉर द अनदर लेक्चर। थैंक यू।